નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપનું સ્વાગત છે। મિત્રો, આજે આપણે બનાવીશું ક્રીમી, ટેસ્ટફુલ અને ઝટપટ બની જતી મેંગો કેન્ડી। આ કેન્ડી આપણે સાવ સિમ્પલ રીતે બનાવીશું, તો ચાલો બનાવીએ મેંગો કેન્ડી। મેંગો કેન્ડી બનાવવા માટે મેં અહીં લીધેલ છે 1 કપ પાકી કેરીઓના ટુકડા, સાથે જ લઉં છું દૂધ 1 કપ। મિત્રો, આ રેગ્યુલર ફૂલ ફેટ મિલ્ક છે, જેને જરા ગરમ કરી અને ઠંડુ પાડી લેવાનું છે। સાથે જ એડ કરીશું 2 ટેબલસ્પૂન જેટલી દૂધ મલાઈ। આ ઘરની જ દૂધ મલાઈ છે, અહીં આપણે ફ્રેશ દૂધ મલાઈ લેવાનો જ આગ્રહ રાખવાનો છે। સાથે જ એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ, જે ટોટલી ઓપ્શનલ છે। સ્વાદ મુજબ ખાંડની ક્વોન્ટિટી વધઘટ કરી શકાય કે તેને સ્કીપ પણ કરી શકાય। અહીં ટેસ્ટ વેરિએશન માટે થોડો ડ્રાય ફ્રૂટ્સ કે એલચી પાવડર પણ તમે લઈ શકો છો, પરંતુ હું માત્ર આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરીને જ આ કેન્ડી બનાવું છું। છતાં પણ આ કેન્ડી ખૂબ જ ટેસ્ટી અને ક્રીમી બને છે। હવે આ બધું ચર્ન કરી લઈએ। આ બધું જ મેં સારી રીતે અહીં ચર્ન કરી લીધું છે। અહીં આ મિશ્રણનું કલર તેમજ ટેક્સચર પરફેક્ટ આવેલ છે। હવે તૈયાર થયેલા આ મિશ્રણને આપણે કેન્ડી બોલમાં ભરીશું। જો કેન્ડી બોલ ન હોય તો આવી નાનકડી પ્યાલીમાં પણ તમે તૈયાર કરેલું મિશ્રણ ભરી અને કેન્ડી બનાવી શકો છો। મિત્રો, આ કેન્ડી મોલ્ડ લોંગ ટાઈમ સુધી યુઝ કર્યા વગરનું પડ્યું હોય તો તેને યુઝ કરતા પહેલા સારી રીતે ક્લીન કરી લેવું। અહીં મેં તૈયાર કરેલું મિશ્રણ આ કેન્ડી મોલ્ડમાં ભરી દીધું છે। હવે તેના પર ઢાંકણ બંધ કરી દઈએ। મિત્રો, આટલી ક્વોન્ટિટીમાંથી મીડિયમ સાઇઝની 10 નંગ કેન્ડી તૈયાર થઈ શકે। હવે આ કેન્ડી મોલ્ડને ડીપ ફ્રીઝરમાં 8 થી 10 કલાક માટે રેસ્ટ આપી દેવાનો છે, જેથી આપણી કેન્ડી સારી રીતે સેટ થઈ જાય। 8 કલાક પછી આ કેન્ડી મોલ્ડને મેં ડીપ ફ્રીઝરમાંથી બહાર લઈ લીધું છે। આ કેન્ડી મોલ્ડ પર રેગ્યુલર ટેમ્પરેચર વાળું પાણી રેડીશું, અથવા તો નળ નીચે તેને રનિંગ વોટર નીચે થોડી વાર રાખીશું, જેથી કેન્ડીને અનમોલ્ડ કરવાનું કામ થોડું આસાન રહે। ફેરવી અને ધીમે ધીમે આ કેન્ડીને અનમોલ્ડ કરવાની છે। મિત્રો, અહીં આપણી યમ્મી એવી મેંગો કેન્ડી બનીને તૈયાર છે। ખૂબ જ આસાનીથી ટેસ્ટફુલ એવી મેંગો કેન્ડી બની જાય છે। અત્યારે મેંગો સિઝન છે, તો તમે પણ આ રીતે બનાવજો। યમ્મી મેંગો કેન્ડી બધાને ખૂબ જ પસંદ પડશે। તેમજ મેંગો કેન્ડી બનાવવાની મારી આ રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।